ભારતના બંધારણના આર્ટિકલ 14 પ્રમાણે સમાનતાનો અધિકાર તમામ નાગરિકને મળેલો છે અને જો કોઈ નેતા 5 વર્ષ માટે ચૂંટાય છે તો તેમને જૂની પેન્શન યોજના પ્રમાણે પેન્શન ચૂકવવામાં આવે છે જ્યારે સરકારી કર્મચારી પોતાની શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદ સ્પર્ધાત્મક અને મૌખિક પરીક્ષા પણ પાસ કરીને સરકારી નોકરીમાં પસંદગી પામે છે અને પોતાની જિંદગીના 60 વર્ષ સુધી સરકારમાં ફરજ બજાવે છે તેમ છતાં સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ સરકારી શ્રી દ્વારા આપવામાં આવતો નથી વધુમાં જ્યારે સરકારી કર્મચારીઓ સેવામાં જોડાય છે ત્યારે પ્રથમ તો તેને 5 વર્ષ સુધી ફિક્સ પગારમાં ફરજ બજાવવા માટે મજબૂર થવું પડે છે સમાન કામ સમાન વેતનની જોગવાઈ મુજબ જે પણ ગેરબંધારણીય છે જૂની પેન્શન યોજના એ કર્મચારીનો બંધારણીય હક છે અને કર્મચારીને જૂની પેન્શન યોજના પ્રમાણે પેન્શન આપવાની સત્તા જ્યારે રાજ્ય સરકારની છે ત્યારે કેશોદના સરકારી કર્મચારીઓ આજે એકત્રિત થઈને સરકારશ્રીને અપીલ કરી છે કે સરકારી કર્મચારીઓએ જૂની પેન્શન યોજના સત્વરે લાગુ કરવામાં આવે અને યુવાનોના શોષણ સમય ફિક્સ પગાર તથા નાબૂદ કરવામાં આવે છે અન્વય આજરોજ કેશોદ તાલુકાના શિક્ષણ આરોગ્ય આઈટીઆઈ સહિતના તમામ વિભાગના સરકારી કર્મચારીઓ આજરોજ તારીખ 15/10/2022 ના રોજ સાંજે 7 કલાકે 4 ચોક ખાતે એકત્રિત થયા હતા અને તમામ કર્મચારીઓએ મીણબત્તી પ્રગટાવીને રેલીની શરૂઆત કરી અને ત્યારબાદ વ્યવસ્થાના ભાગરૂપે શિસ્તબદ્ધ રીતે એક હરોળમાં મોબાઈલ ટોર્ચ ચાલુ રાખીને અને બેનર સાથે જૂની પેન્શન યોજના શરૂ કરો અને ફિક્સ પગાર પ્રથા બંધ કરોના નારા સાથે રેલી કાઢી હતી તેવું દીપેનભાઈ અટારે તેમની યાદીમાં જણાવેલ છે આજરોજ અમો કર્મચારીઓ જૂની પેન્શન યોજના માટે એકત્રિત થયા છીએ ભારતના બંધારણના આર્ટિકલ 14 પ્રમાણે સમાનતાનો અધિકાર તમામ નાગરિકને આપવામાં આવેલો છે જો ભારત દેશના એમપી અને એમએલએ એક ટર્મ માટે 5 વર્ષ માટે ચૂંટાતા હોય તો તેમને જો જૂની પેન્શન યોજના સરકાર દ્વારા આપવામાં આવતી હોય તો કર્મચારીઓ તો પોતે પોતાનું એજ્યુકેશન મેળવી શૈક્ષણિક પરીક્ષાઓ બધી પાસ કરી કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરી ઇન્ટરવ્યૂ પાસ કરીને જ્યારે તેમની નોકરીના 58 કે 60 વર્ષ સુધી પોતાની ફરજ સરકારની સેવામાં બજાવતા હોય અને સરકારના વિકાસમાં પોતાનો મહત્ત્વનો ફાળો આપતા હોય ત્યારે તેઓ પણ જૂની પેન્શન યોજના મેળવવા માટે હકદાર છે અને ભારતના બંધારણ પ્રમાણે કર્મચારીનો આ બંધારણીય હક પણ છે જેથી અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમો સરકારના અંગત છીએ સરકારના હાથપગ છીએ તો અમારી સાથે આવો શોષણની અન્યાયની નીતિનો કેમ શા માટે અમને નવી પેન્શન યોજનાનો લાભ આપવામાં આવે છે જૂની પેન્શન યોજના અમારો બંધારણીય હક છે તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારી જે જૂની પેન્શન યોજનાની માંગણી છે તે સત્વરે પૂરી કરવામાં આવે અમે જ્યારે સરકારી નોકરીમાં લાગીએ છીએ ત્યારે અમને 5 વર્ષ માટે ફિક્સ પગારમાં નોકરી કરવા માટે પણ ફરજ પાડવામાં આવે છે એમાં પણ અમારું શોષણ થાય છે તેમ છતાં અમે 5 વર્ષની ફિક્સ પગારની નોકરી સ્વીકારીએ છીએ પરંતુ જ્યારે અમે મરણ પથારીએ આવીએ છીએ રિટાયર્ડ થાય છીએ ત્યારે મરણમૂળીના ભાગરૂપે અમને જૂની પેન્શન યોજના સ્વતરે લાગુ કરવામાં આવે તેવી અમારી અપીલ છે રાવલિયા મધુનો રિપોર્ટ એસ9 ન્યૂઝ કેશોદ